શિયાળામાં અને ખાસ તો મકર સંક્રાંતિ ઉપર ઘરમાંથી બધાની અલગ અલગ ગોળની ચીક્કી અને લાડવા બનાવવાની ડિમાન્ડ આવવા લાગે. ચીક્કી બનાવી તો સહેલી છે, પણ ગૃહિણીઓને તો ખરી મુશ્કેલી ગોળ ભાંગી અને ટુકડા કરવામાં લાગે. કારણ કે એક તો શિયાળાનો દિવસ નાનો હોય, વળી દેશી ગોળ કે કોલ્હાપુરી કે પછી ચીક્કીનો ગોળ હોય. શિયાળામાં બધા ગોળ છે ને તે એકદમ કઠણ થઈ જાય, માટે ગોળ ભાંગવા માટે ચપ્પુ, દસ્તા કે પછી ક્યારેક તો હથોડી પણ લેવી પડે. ટૂંકમાં ગૃહિણી માટે ચીક્કી બનાવવા કરતાં ગોળ ભાંગવાનું કામ મહેનત માગી લેવું છે અને કડાકુડવાળું પણ છે. વળી ગોળ ભાંગવાથી વાસણ અને કિચન પ્લેટફોર્મ ચીકણા થાય તે તો અલગથી. બધા વિડીયોઝ તમને ચીક્કી બનાવતા શીખવાડશે, પણ ગોળ કેમ જલ્દીથી ભાંગવો ને તે કોઈ નહીં કહે. તો ચીક્કીના વિડીયોઝ જોતા પહેલા આજે આપણે માત્ર 2 મિનિટમાં જ એકદમ સરળતાથી મહેનત વગર ઘરેલું રીતથી ગોળ ભાંગીશું. આ રીતે તમે 1 કિલો હોય કે પછી 5-10 કિલો ગોળ ફટાફટ બહુ જ ઓછી મહેનતે ગોળના ટુકડા કરી શકશો. અને પછી આ ટુકડા થયેલા ગોળમાંથી ચીક્કી બનાવો કે પછી લાડવા, બધું ફટાફટ બની જશે. અહીં મેં 1 કિલો રસમલાઈ દેશી ગોળ લીધો છે. આ ગોળ કોલ્હાપુરી ગોળ જેટલો જ કઠણ આવે છે. અહીં આ રીતે દેશી ગોળના બદલે ઘરમાં તમે જે પણ ગોળ ઉપયોગ કરતા હોય ને કે પછી કોલ્હાપુરી ગોળ પણ લઈ શકાય છે. અને અત્યારે ઠંડીમાં તો કન્ટેનરમાં આવતો ઓર્ગેનિક ગોળ પણ એટલો જ કઠણ થઈ જાય છે. અહીં પહેલા આપણે સીઝર વડે ગોળનું પેકેટ ઓપન કરી લીધું છે. આ 1 કિલો ગોળની આપણે ભીલી કહીએ છીએ ને તે છે. હવે ડીશમાં આ ગોળ રાખી આપણે ચપ્પુ વડે ટુકડા કરવાની ટ્રાય કરશું. જુઓ, ગોળ એટલો બધો કઠણ છે ને કે ટુકડા કરવા તો શું, અંદર ચપ્પુની ધાર પણ નથી જતી. અને આ ગોળ હોય કે કોલ્હાપુરી ગોળ હોય, બંનેના ટુકડા કરવા માટે ખાંડવાનો દસ્તો જ લેવો પડે, એ પાકું. અહીં આપણે આ બધાના ઉપયોગ વગર એક કામ કરીએ. લગભગ બધાના ઘરમાં માઇક્રોવેવ ઓવન તો હોવાનું જ, તો આપણે ઓવન ખોલી લઈશું. હવે તેમાં ગોળની ભીલી એક ડીશમાં રાખી અને આખી ડીશ જ છે તે ઓવનમાં ગોઠવી દેવાની છે. ત્યાર પછી માઇક્રોવેવનું ડોર બંધ કરી લઈશું અને ઓવન ચાલુ કરી દઈશું. હવે ઓવનમાં 1 મિનિટ અને 20 સેકન્ડનો ટાઈમ સેટ કરી દેવાનો છે. અત્યારે શિયાળો છે ને એટલે અહીં આપણે ટોટલ 80 સેકન્ડનો ટાઈમ સેટ કર્યો છે. જો ઉનાળો હોય ને તો ગોળ ભાંગવા માટે માઇક્રોવેવમાં આ સમયથી અડધો એટલે કે 40 સેકન્ડનો ટાઈમ સેટ કરવાનો છે. તમે કહેશો કે જેની પાસે ઓવન ના હોય તેને શું કરવાનું, તો તેના માટે પણ હું વિડીયોમાં આગળ કહીશ જ કે કઈ રીતે ઓવન વગર પણ ગોળ સરળતાથી કટ કરી શકાય. અહીં વાતો કરતા 5, 4, 3, 2, 1 ઓવનમાં સમય પૂરો થઈ ગયો છે અને બઝર પણ વાગી ગયું છે. તો ઓવનની સ્વિચ બંધ કરી દઈશું, ઓવનનું ડોર ઓપન કરશું. હવે તેમાંથી ગોળની ડીશ બહાર કાઢી લેવાની છે. બસ હવે ડીશ બહાર કાઢી અને ચપ્પુ વડે ગોળ કટ કરવાનું શરૂ કરી દઈશું. એક હાથે ગોળની ભીલી હોલ્ડ કરી બીજા હાથે ચપ્પુ વડે ગોળને ટુકડા કરવાનું શરૂ કરશું. જુઓ, ગોળ ચપ્પુ વડે કટ થવા લાગ્યો છે અને જરા પણ મહેનત વગર ગોળના ટુકડા નહીં, એકદમ સરસ રીતે ગોળ સાવ ઝીણો થઈ રહ્યો છે. બસ અહીં જરા પણ વધારે પ્રેસ કર્યા વગર એકદમ હળવે હાથે ચપ્પુ વડે ગોળના કટ કરતા રહીશું. તમે જોઈ શકો છો કે જરા પણ મહેનત નથી પડી રહી અને ઉપરથી પણ ગોળ ફિક્સ રહે ને એટલો જ હોલ્ડ કર્યો છે અને તે એકદમ સરળતાથી ટુકડા પણ થઈ રહ્યા છે. વળી ગોળના ટુકડા કરવામાં અલગ અલગ વાસણ પણ નથી બગડતા અને કિચન પ્લેટફોર્મ પણ નથી ખરાબ થતું અને હાથ પણ વધારે ગોળવાળા નથી થતા. અને સમય ગણશો ને તો આ રીતે 1 કિલો ગોળના ટુકડા કરતા 1 મિનિટથી પણ ઓછો સમય થયો છે. અહીં જોતજોતામાં આખા ગોળના એકદમ ઝીણા ટુકડા અને એ પણ જરા મહેનત વગર અને ટોટલ માત્ર 2 મિનિટથી પણ ઓછા સમયમાં થઈ ગયા છે. ગોળના ટુકડા થઈ જાય ને એટલે હવે હાથમાં ગોળ લઈ અને જોશું. જુઓ, એક સરખા નાના ટુકડામાં ગોળ ભાંગાઈ ગયો છે. બસ આટલી સરળતાથી ગોળ ભંગાઈ જાય ને એટલે હવે એક એરટાઇટ કન્ટેનરમાં ગોળના ટુકડા ભરી લઈશું. પણ હા, જેને માઇક્રોવેવ ઓવન ના હોય ને તેઓને ગોળ ભાંગવો હોય ને તો ઇડલી ઢોકળાના સ્ટીમરમાં કે પછી ધીમા ગેસે ચડતા દાળ શાક ઉપર ડીશ ઢાંકી અને તેની ઉપર ગોળની ભીલી ગોઠવી દેવાની અને 1 મિનિટ સુધી ગોળની ભીલી તેમાં રાખવાની, જેથી ગોળ મેલ્ટ નહીં થાય, માત્ર થોડો એવો સોફ્ટ થઈ જશે. અને પછી આ જ રીતે ચપ્પુ વડે ગોળના એકદમ સરળતાથી ટુકડા પણ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, ગોળ ભાંગવાની છે ને એકદમ સરળ અને ઘરેલું રીત. બસ તો પછી હવે વાર શેની, 1 કિલો કે પછી 5-10 કિલો ગોળ કોઈ પણ જાતની કડાકૂડને મહેનત વગર ફટાફટ આ રીતે ભાંગી અને કન્ટેનરમાં ભરી લો અને પછી ઘરમાં બધાની ડિમાન્ડ પર આ મકર સંક્રાંત પર મનપસંદ ચીક્કી બનાવવા લાગો. અને હા, અમારી ચેનલ પર હવે અવનવી અનેક ચીક્કીની રેસીપીના વિડીયોઝ આવી જ રહ્યા છે. પણ ચીક્કી બનાવીએ ને એ પહેલા દરેક ગૃહિણી માટે સમય અને મહેનત બચાવે તેવો આ ઉપયોગી વિડીયો પહેલા મૂક્યો છે, જેથી બધી ગૃહિણીઓને આ ઉપયોગમાં આવે. તો ગોળ ભાંગવાની આ સરળ અને ઘરેલું રીત જોઈ
તમે તમારા ગ્રુપમાં, ફ્રેન્ડ્સમાં કે પછી સગા સંબંધીમાં જરૂર શેર કરી દેજો, કારણ કે આ તો ઘરે ઘરમાં ઉપયોગી વિડીયો છે જ. સાથે જ આ વિડીયો જો તમને ખરેખર ઉપયોગી લાગ્યો હોય ને તો લાઈક પણ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવા અનેક ઉપયોગી વિડીયોઝના અપડેટ તમને તુરંત જ મળી રહે. ફરી મળશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.